આ ઝાડમાં જો મિત્રો કેટલા બધા છે કાંટા। હેલો મિત્રો, કેમ છો બધા? ખુશ જ છો? આપણે જવાનું છે ભૂતનાથ મંદિરે। આજે જે બીજા ઝાડવા વાવ્યા છે ને મોટા, એના પણ માહિતી આપણે મેળવવાની છે। તો બનાવી જો વ્લોગમાં, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો, જેથી મને નવા વિડીયો મળે। તો આ ચલો, જય મેળીમાં, જય મોગલમાં। તો ચલો જાય મિત્રો। તો ફાઇનલી મિત્રો અમે જો ચડી ગયા છે રોડ ઉપર। તો કરી નાખી તો આનું વૈજ્ઞાનિક નામ સોલોમન સુરેમન્ડ છે। તો જો આ મિત્રો, આનો છોડ વેલારૂપ જમીન પર ખૂબ પસરે છે। તેના પાન પર કાંટા હોય છે। તેના પાન પર સોપારી જેવડા ફળ આવે છે। તેમાં બીજ પણ હોય છે। તેના જાંબલી ફૂલ આવે છે। આ છે ભોય રીંગણી મિત્રો, જો જાંબલી કલરના ફૂલ પણ આવે છે અને સફેદ ફૂલ પણ અમુકમાં આવે છે, જેને લખમણા કહે છે। તે ખૂબ જ કિંમતી હોય છે। જો આ સફેદ, આ જે પીળા બીજ છે ને, એ પણ ખૂબ ઉપયોગી છે મિત્રો। તમને પાણી જેની દેખાડો મિત્રો। આ ખુલ્લા વિસ્તારમાં ઉગી જાય છે અને કફ કાઢવા માટે તે મૂળનો ઉકાળામાં મધ મેળવી પાવો જોઈએ, તો કફ નીકળી જાય છે। અને આ પેશાબની રૂકાવટ પર છોડના રસમાંથી સાસ મેળવી પાવ તો એ પણ સારું રહેશે। દાખલા તરીકે કાનના કૃમિમાં તેના બીનો ધુમાડો લગાવવાથી કૃમિ નીકળી જાય છે। 10 મૂળમાં વપરાતી 10 વનસ્પતિમાં આ એક છે, જે 10 મૂળ વાયુનો રોગો તથા શક્તિ મેળવવા કામ આપે છે। તો મિત્રો, આવી તમને વનસ્પતિ દેખાય ને તો આને કાપતી નહીં। જો મિત્રો, આ જે છે અમારી ભાષામાં આને ભોરીંગણી કહે છે, તમારી ભાષામાં શું કહે? જો આ મિત્રો, આના ફળ છે જે સફેદ કલરના આવે છે, તે ખૂબ ઉપયોગી છે મિત્રો। જો તમને ફળ દેખાડું મિત્રો, જો આના બીજ ને તે ખૂબ જ ઉપયોગી છે। કફ કાઢવા માટે તેમના મૂળનો ઉકાળો કરી એમાં મધ મેળવી પીવો તો આનો કફ પણ નીકળી જાય છે। અને પેશાબની રૂકાવટ હોય ને, તો એના પર એનો છોડનો રસ જેવો કરી સાસ મેળવી પીવો ને, તો પેશાબ પણ રૂકાવટ નીકળી જાય છે મિત્રો। તો આની વિશે તો આપને એટલી માહિતી હતી મિત્રો। તમને વિશે આની કાંઈ માહિતી હોય તો જરૂર કોમેન્ટ કરી દેજો, અને ક્યાંથી જોવો છો એ પણ કોમેન્ટ કરી દેજો। જો આવી જગ્યાએ દેખાય તો આને કાઢવું નહીં મિત્રો, આને રાખવી મિત્રો। અને આને ખૂબ જ ઉપયોગી છે, અને આને તોડતી વખતે ખૂબ ધ્યાન રાખવું। આને કાંટા પણ આવે છે પાંદડામાં, બધે જ કાંટા હોય છે મિત્રો। જોઈ લો મિત્રો, આને અડવી નહીં। તો આવા જ વિડીયો જોવા લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો। મળશું નવા વ્લોગમાં, તબ તક કે લીએ જય મહાકાલ।